હેલો મિત્રો, કેમ છો? સ્વાગત છે મારા કિચનમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ ભીંડી બટાકા ટામેટાનું શાક. એકદમ દેશી શાક બનાવવાનું છે, દેશી ચૂલા. ચાલો મિત્રો, શાક બનાવવા માટે આપણે એકદમ દેશી કૂણો માખણ જેવો પહેલાં ભીંડો ઉતારી લઈએ અને પછી દેશી ચૂલા પર શાક બનાવવાનું ચાલુ કરીએ. સૌથી પહેલા આપણે ભીંડાને લૂછી લઈશું કપડાથી. એકદમ વાડીનો તાજો ભીંડો છે. હવે આ રીતે આપણે ભીંડીને સુધારી લઈશું. બટાકાને આ રીતે ઝીણા સમારી લઈશું. અહીંયા આપણે 300 ગ્રામ જેટલી ભીંડી લીધી છે અને 2 બટેટા સુધારી લીધા છે. હવે આપણે આમાં 1 ટમેટું નાખવાનું છે ઝીણું સમારીને. લસણનો 1 ગાંઠિયો લીધો છે આપણે. આ રીતે એને ગોળ ટુકડી કરી નાખશું. આપણે શાકને લસણથી વઘારવાનું છે. હવે આપણે આ બધું સમારી લીધું છે. હવે આપણે શાકને વઘાર માટે એક તવી મૂકશું. હવે આપણે આમાં 2 ચમચા જેટલું તેલ નાખશું. આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે લસણની કટકી નાખશું વઘાર માટે. લસણને આપણે બ્રાઉન કલરનું થવા દેવાનું છે, જેથી કરીને ટેસ્ટ સારો આવે. લસણ બ્રાઉન થઈ ગયું છે. હવે આપણે એમાં ભીંડા બટેકા નાખશું. હવે આપણે બટાકા નાખશું. હવે બરાબર મિક્સ કરી લઈએ. ભીંડાને આપણે તેલમાં બરાબર કકડાવવાના છે, જેથી કરીને એમાં ચીકાશ દૂર થાય. જ્યાં સુધી બ્રાઉન કલર થાય નહીં ત્યાં સુધી આવી રીતે તેલમાં કકડાવવાના. ભીંડો બ્રાઉન કલરનો થઈ ગયો છે. હવે આપણે આમાં મસાલો નાખશું.
હવે આપણે અડધી ચમચી મીઠું નાખશું સ્વાદ પ્રમાણે, અડધી ચમચી ધાણા જીરું પાવડર, 1 ચમચી લાલ મરચું લસણવાળું, અડધી ચમચી હળદર, હવે આપણે ટમેટા નાખીને બરાબર મિક્સ કરી લઈશું. મસાલો ચડવા માટે થોડું પાણી નાખશું. તો બરાબર હલાવી લઈશું. તેલ ઉપર આવી ગયું છે, હવે આપણે ઉતારી લઈએ. આપણું શાક બનીને તૈયાર થઈ ગયું છે.